એટલે ભવ ભવનો સંઘાત કોને કહેવાય કે આ ભવ નહીં, આવતો મનુષ્ય જન્મ થશે ને તો હું ગમે તે રૂપે હું મળી જઈશ, તમને ચો ખબર છે. પણ જો લગીન તમારું કલ્યાણ ના થાય તો લગીન હું મેરડી તમને છોડું. આના માતા કહેવાય. શું કહેવાય? આના માતા કહેવાય કે ખાલી ગાડી બંગલા આલીને ખુશ રાખે એ નહીં. ગાડી બંગલા આલીને માડીની વાહ કરે માડી ફૂલી જાય એ માડી નહીં. આ કે ગાડી લઈ આલીને ખુખાર મેલડીના વખાણ કરવા માંડ્યા અને ખુખાર મેલડી હોભરે છે, વખાણથી ફૂલે છે. આ એ ખુખાર મેલડી નહીં, આ એ રોમવારી મેલડી છે કે ભવ ભવ સુધી તમારો સાથ નહીં છોડે. ભલે આ મારી વાત કોઈને માન્યતામાં આવે ના આવે કઈ નહીં, પણ આ સત્ય છે. યાદ આવશે આ મારા દરેક શબ્દો, આ દરેક શબ્દો મારા યાદ આવશે.